હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે આપણે બનાવીશું પૌવામાંથી બનતી એકદમ નવી રેસીપી। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન આવશે એ જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। પૌવામાંથી બનતી નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ પૌવા લીધા છે। જે રેગ્યુલર આપણે બટેટા પૌવા માટે યુઝ કરીએ છીએ ને એ જ પૌવા આપણે લેવાના છે। પૌવાને આપણે પેનમાં એડ કરી એને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે। તો ગેસની ફ્લેમને આપણે લો રાખવાની છે। લો ફ્લેમ ઉપર આપણે 1 થી 2 મિનિટ સુધી પૌવાને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું। તો 1 થી 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પૌવા એકદમ સરસ આપણા ડ્રાય થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે। હાથથી આપણે આ રીતે તોડીએ તો એકદમ આસાનીથી તૂટી જાય છે, તમે જોઈ શકો છો। તો એકદમ સરસ આપણા પૌવા શેકાઈ ગયા છે। હવે આપણે પૌવાને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું। તમે પૌવામાંથી બનતી આ રેસીપી ક્યારે નહીં બનાવી હશે તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। હવે આપણા પૌવા ઠંડા થઈ ગયા છે, આપણે મિક્સર જારમાં લઈશું અને ગ્રાઇન્ડ કરી આપણે એનો પાવડર બનાવી લઈશું। તો અહીંયા મેં પૌવાને ગ્રાઇન્ડ કરી પાવડર બનાવી લીધો છે। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પૌવા ગ્રાઇન્ડ થઈ અને પાવડરના ફોર્મમાં આવી ગયા છે। હવે આપણે આ જે પાવડર છે એને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનો છે। હવે આપણે આ પાવડરને સાઈડમાં રાખીશું અને એક પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી એમાં 1 ચમચી ઘી ઉમેરીશું અને ઘીને આપણે મેલ્ટ થવા દઈશું। ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં 3/4 કપ જેટલું સૂકા નારિયેળનું ખમણ લીધું છે, એ આપણે ઉમેરી એને આપણે ઘીમાં સાતળી લેવાનું છે। તો ગેસની ફ્લેમ લો રાખી 1 થી 2 મિનિટ સુધી આપણે સૂકા નારિયેળના ખમણને સાતળી લઈશું। તમારી પાસે સૂકા નારિયેળનું ખમણ ના હોય તો તમે જે સૂકું નારિયેળ આવે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી આ રીતે પાવડર ફોર્મમાં બનાવી એને યુઝ કરી શકો છો। તો 1 થી 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ અરોમા આવે છે અને આપણું સૂકા નારિયેળનું ખમણ છે એકદમ સરસ સતળાઈ ગયું છે। હવે આપણે એને પ્લેટમાં કાઢી ઠંડુ થવા માટે રાખી દઈશું। ત્યારબાદ આપણે એ જ પેનમાં ફરીથી 3 ચમચી ઘી ઉમેરીશું। ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું। તો અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે, તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ તમે લઈ શકો છો અને ના એડ કરવા હોય તો આ સ્ટેપ તમે સ્કીપ પણ કરી શકો છો। ડ્રાયફ્રૂટ્સ આપણા એકદમ સરસ સતળાઈ ગયા છે। ગેસની ફ્લેમને બંધ કરશું અને પેનને આપણે નીચે લઈ લઈશું। હવે આપણે જે સૂકું નારિયેળનું ખમણ રોસ્ટ કર્યું હતું એ આપણે બધું જ પૌવાના પાવડર સાથે ઉમેરી દેવાનું છે। ત્યારબાદ અહીંયા આપણે ગોળ ઉમેરીશું। તો ગોળ અહીંયા મેં અડધો કપ લીધો છે, તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર તમે લઈ શકો છો। જો તમે ગળ્યું ઓછું ખાતા હો તો 1/4 કપ એટલે કે 4 થી 5 ચમચી જેટલો ગોળ ઉમેરશો તો પણ ચાલશે। અહીંયા મેં અડધો કપમાંથી પણ 2 થી 3 ચમચી જેટલો ગોળ બચાવીને રાખ્યો છે। હવે આપણે ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે। તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। હવે આપણે એમાં જાયફળ અને એલચી એડ કરીશું। તો 1/4 ટીસ્પૂન જેટલું જાયફળ અને 1/4 ટીસ્પૂન જેટલી એલચી આપણે સ્વાદ માટે ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તમને આઈડિયા આવે છે આપણે કઈ રેસીપી બનાવીએ છીએ? જો આઈડિયા આવી ગયો હોય, ગેસ કરી લીધું હોય તો મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। હવે આપણે જે ઘીમાં ડ્રાયફ્રૂટ સાતળ્યા હતા એ આપણે થોડા થોડા ઘી સાથે જ ઉમેરવાના છે, એકી સાથે નથી ઉમેરવાનું। ઘી આપણને જેટલું જરૂરિયાત પ્રમાણે આપણે એડ કરવાનું છે। તો પહેલાં થોડું ઉમેરીશું અને આપણે મિક્સ કરીશું, જરૂરિયાત લાગે તો આગળ વધુ ઉમેરીશું। ઘી અને ડ્રાયફ્રૂટ્સને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે। તો અહીંયા મને ઘી થોડું ઓછું લાગે છે તો ફરીથી આપણે જેટલું બાકી છે એ બધું જ ઘી આપણે આમાં ઉમેરી દઈશું। ઘી ઉમેરી ફરીથી આપણે એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હાથમાં થોડો પોર્શન લઈ આ રીતે બાઇન્ડ કરવાનું। જો બાઇન્ડિંગ થતું હોય તો એનો મતલબ કે ઘી એકદમ પરફેક્ટ છે। તો એકદમ સરસ બાઇન્ડ થાય છે। હવે આપણે લાડવા બનાવીશું। તો તેના માટે તમારે જે સાઇઝના બનાવવા હોય એટલું પોર્શન લઈ આ રીતે આપણે લાડવા વાળીને તૈયાર કરીશું। તમે ગોળ ચૂરમાના લાડવા તો ઘણીવાર બનાવ્યા હશે, રોટલીના લાડવા પણ ઘણીવાર બનાવ્યા હશે, પણ ક્યારે પૌવાના લાડવા બનાવ્યા છે ખરા? જો ના તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। હવે તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ લાડવો બનીને તૈયાર થઈ ગયો છે। તો તમે આ રીતે પણ સર્વ કરી શકો છો। તમારે ખસખસ ઉપર સ્પ્રિંકલ કરવી હોય તો પણ કરી શકો છો।
પણ હું આજે જે સૂકા નારિયેળનું ખમણ છે એ થોડું ઉપર સ્પ્રિંકલ કરીશ. તો એકદમ સરસ આપણો લાડવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં મૂકી દઈશું અને આવી જ રીતે આપણે બીજા બધા જ લાડવા બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે તમે ગણેશ ચતુર્થી ઉપર અથવા તો ગણેશ ચોથ ઉપર ગણપતિ બાપા માટે પ્રસાદમાં આ પૌવાના લાડુ ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.